આજે અમે આવ્યા છીએ અહીંયા ગાડી ધોરાવા નેધરલેન્ડમાં. તો આ પહેલી વાર છે અહીંયા બધું ઓટોમેટિકલી છે. તો હવે આજે હું તમને વિડીયોમાં બતાવીશ કે કેવી રીતે અહીંયા આપણે કરવાનું ઇન્ટેરિયર. Sure. Interior, you might have to wait about half an hour before you're on the tracks. Is that an issue? Okay, is waiting, right? That will be 24 euros, please. Yes. And I'm going to give you a receipt that you'll have to scan inside. Okay. Yeah? Okay. Thank you. This is the ticket you'll have to scan. So first we're going to go through the car wash. Okay. Then you'll automatically leave the building out and then we drive through those gates. Okay. And you take the left gate with the sign that says interior and then you'll end up here in the little street and you'll scan that ticket inside. Okay. Yeah? Okay, second gate here. Yeah, Okay. yeah, exactly. Okay, exactly. thank you. Have a very nice weekend. Yeah, And if there are any questions, just ask my colleagues, they will be able to help Okay, you. thank you, thank you, thank you. અહીંયા આવી રીતે સિસ્ટમ છે, બધું પૂછવામાં આવ્યું કે આજે ટ્રાફિક છે, શનિવાર છે, તો અડધી કલાક કે ઇન્ટેરિયર સાફ કરતા વાર લાગશે. અહીંયા તો નહીં વાર લાગે જે આ અત્યારે કાર વોશ કરવામાં, પણ ઇન્ટેરિયર અંદરને સાફ કરવામાં વાર લાગશે. અમે કીધું વાંધો નહીં, અમારે રજા છે એટલે કોઈ પ્રોબ્લેમ નથી. તો તો આવી રીતે અહીંયા સાફ થાય છે, બધું ઓટોમેટિકલી છે. તો તમને સામે દેખાઈ રહ્યું છે તે આખું ઓટોમેટિકલી મશીન છે અને આવી રીતે આખું ઓટોમેટિકલી ગાડી ધોવાય છે. તો તમને હું બતાવીશ. પહેલાં આગળ ફીણાવાળું પાણી માર્યું છે અને હવે ફોલો કરવાનું છે ભાઈને. તો ભાઈએ માર્યા છે ફીણા. આપણે આપણી સાદી ભાષામાં કહીએ તો શેમ્પુ વાળું પાણી. ન્યુટ્રલ લઈ તો અત્યારે આ ગાડી હું નથી ડ્રાઈવ કરતો, ગાડી એની રીતે જ હાલે છે. અત્યારે ક્લેસ ઉપર કે બ્રેક ઉપર પગ નથી, પણ ગાડી ધીમે ધીમે હાલે છે. કેમ કે નહીં બતાવે ઉપર બધા નીકળ્યું ફીણા પીણા થઈ ગયું છે, ગાડી આખી ધોવાઈ રહી છે, એટલા માટે. વાઇપર મારતો અત્યારે કઈ કામ કરવું જ નથી પડતું. ડાયરેક્ટ જે ઉપર સાઈડમાં ડાયરેક્ટ એના બ્રાસા જેવું છે, બ્રાસ જેવું કામ કરે છે. અમારે ત્યાં પહેલી વાર છે, અમે આવું કારે જોયું નથી. એટલું બધું ઓટોમેટિકલી થાય છે કામ. ગાડી એની હાથે ડ્રાઈવ થાય છે, એટલે એની પ્રોસેસ થાય, એની હાથે હાલી જાય છે, એની હાથે કામ વર્કિંગ થાય છે. પીણા ઈ જ નાખે છે, ગાડી ઈ જ ધોવે છે, બ્રાસ એની રીતે જ ફરે છે.
ગાડી ઠેઠ બહાર નીકળી જાય ત્યાં સુધી ઓટોમેટિક મશીન જ ડ્રાઈવ કરશે, આપણે તો કાંઈ કરવાની જરૂર જ નથી. હવે વેક્યુમ લાગી રહ્યું છે, પાણી પૂરું કરે છે, ગાડી લાગી રહ્યું છે. આ ગાડી સાફ કરવાની કપડા મેકેલા છે. ગાડી હાવ બહાર નીકળી ગઈ છે. હવે આપણે જઈશું એન્ટિનિયરમાં, બીજા વિભાગમાં, કે ગાડીની અંદરની સાઈડની આ બહારથી એને સાફ કરી દીધી છે. હવે આપણે અંદરની સાઈડથી કરાવશું. તો અહીંયા તે સિસ્ટમ છે, આપણને એને જે ઓલું આપ્યું છે એનાથી આપણે જવાનું રહેશે. બહુ મોટું એવાનું મશીન છે. હવે અહીંયા થોડીક વેઇટ કરવી પડશે, કેમ કે ઇન્ટિરિયર માટે થોડીક લાંબી લાઈન છે, તો થોડીક આપણે વેઇટ કરશું. હવે અમે આવી ગયા છીએ ઇન્ટિરિયરમાં. તો હવે સામે જે માણસો બતાવે છે એ અહીંલી ગાડી પોતે લઈ જાય છે અને એની રીતે એ બધા સાફ કરી અને આપણે સાફ થઈ જાય ત્યાં આપશે. અને આપણે જે તમને વસાડે બધા બેઠા છે ના વેઇટિંગ રૂમમાં બેસવાનું છે જ્યાં સુધી સાફ થાય ત્યાં સુધી. આ માણસો બધી ગાડી અંદરની સાફ કરશે અને હું તમને છેલ્લે બતાવું કે ગાડી એને કેવી ધોઈ. અને 24 યુરો આની ફી છે. આજે અહીંયા સ્કીમ છે 24 યુરોમાં, એટલે ઇન્ડિયાના છે 2200 રૂપિયા. તો 2200 રૂપિયામાં કેવી ગાડી ધોવાય છે એ હું તમને બતાવીશ કે નેધરલેન્ડમાં ગાડી કેવી રીતે ઓટોમેટિક ધોઈ અને એનો ભાવ 24 યુરો છે. અને કેવી સારી સાફ કરી કે કેવી કરી એનું ફીડબેક હું તમને વિડીયોના અંતમાં આપીશ. અમે અત્યારે વેઇટિંગ રૂમમાં બેઠા થઈ. તો આ એવી રીતે એને બનાવેલું છે ઓટોમેટિક. ગાડીની આપણે સામે બેસવાનું ને આખું ફરે છે. આ વેઇટિંગ રૂમ છે, આ કોફીનું મશીન રાખેલું છે. માણસો અહીં બેઠા બેઠા કોફી પીવી હોય તો પીવાનું. ને આપણી ગાડી એક્ઝેક્ટ અમારી સામે જ સાફ થઈ રહી છે, તમે જોઈ શકો છો. એટલે ગાડી તમારી સામે એટલા માટે અહીંયા સાફ કરે છે કે અંદર કોઈ પણ સામાન હોય તો કોઈ જે ફરિયાદ ન કરે કોઈ કસ્ટમર કે તમારે વસ્તુ ચોરાઈ ગઈ છે, બરાબર. કેમ કે આપણી સામેથી સાફ કરે છે, તમે જોઈ શકો છો. અમારી ગાડી એટલા લોકોએ કરી નાખી, 4 લોકો કરતા હતા તો એટલી થઈ ગઈ. અને ગાડી ફરતી જાય છે, જેમ જેમ સાફ થતી જાય સ્ટેપ બાય સ્ટેપ એના બધા મૂકેલા છે. અને આગળ જતા પૂરી થઈ જાય એટલે નીકળી જાય, પછી અમે ડ્રાઈવ કરીને આપણે નીકળી જઈશું. ફાઇનલી આપણી ગાડી ધોવાઈ ગઈ છે. તો ગાડી તો મસ્ત ધોઈ છે. બહારથી તમને બતાવી દઉં કે કેવી ધોવાની છે. આવી આખી ગાડી ધોવાઈ ગઈ છે. અંદર આપણે સાફ કરાવ્યું છે તો મસ્ત એવું ધોવાઈ ગઈ છે. તો અંદરથી પણ સારામાં સારું મારી દીધું વેક્યુમ, બધું સાફ કરીને કચરો બસરો બધો બહાર કાઢી નાખ્યો છે. ગાડી મસ્ત સાફ થઈ ગઈ છે. તો અહીંની આવી સર્વિસ છે. તો ઓટોમેટિક સિસ્ટમ તમને કેવી ગમી છે? અમને તો સારી લાગી છે, પણ પૈસા થોડાક મોંઘા પડ્યા છે, કેમ કે ભાઈ ધોવાના ખાલી 2200 રૂપિયા દીધા ઇન્ડિયા પ્રમાણે. એટલે આવી છે એની સિસ્ટમ. અને આ તમને બતાવી દો કે કેટલું મોટું આખું ઓલું છે. આપણે જે આ લાઈન છે નાથી આપણે ગયા હતા, નાલી અંદર ગયા પહેલી વાર ધોવાની, પછી પાછા ફરી વાર આવ્યા, બીજી વાર અહીંલી એન્ટ્રી મારી ને ઇન્ટિરિયરમાંથી પાછા ધોઈને અહીંયા પાછા નીકળી ગયા છે.
આ બહુ મોટું મશીન છે અને એનો પેટ્રોલ પંપ પણ ખુદનો જ લાગે છે કંપની એક છે એટલે. તો આ અત્યારનો અમારો વિડીયો કે ગાડી ઓટોમેટિકલી કેવી રીતે ધોવાય